એક આ લીલુડા માંડવાની નીચે એક તારો જોતલી હોત ને તો તારા ઝીણા ઝીણા જોતલ હોમાં તો હોય સગુણા બા સગુણા દીકરી તો રાજાની હોય કે રૈયતની હોય ઉંમર લાયક થાય એટલે પોતે પોતાના સાસરે શોભે હો દીકરા દીકરી સગુણા કર્યાવર તો તારો ગાડા ભરાય ભરાઈને કર્યો છે દીકરી પણ કાસના રમકડા કાલ હવારે વપરાઈ જાય હો સગુણા હાસો કર્યાવર તને તારી જનેતા આપે છે હો તારી જનેતાની શિખામણ સારી લાગે ને તો હાડીના શેડે હાહરે બાંધી જાજો અને મોળી લાગે ને તો માવતર મૂકી જાજો સગુણા બા જે વી વરના વેરી હતા ને એને અમે વેવાયો બનાવ્યા છે હો દીકરી પણ લાડકી ઈ વેરીડાને તારે વાલા કરીને રાખવાના છે હો સગુણા જેમ દૂધમાં હાકર ભરી થઈને સગુણા તારા હાહરિયાની અંદર ભળીને રહેજો હો દીકરા પઢિયારકુળ બહુ આકડું છે દુખડા દેવામાં કોઈ જાતની કસર નહીં છોડે હો આમ રુદિય રોડો નહીં મારા બાળ સગુણા બા તમારા પિતાજી નગર સરસાઈ આવ્યા ને મને વાત કરી કે આપણી રૈયત આપણે વાંચવાના મેણા બોલે છે ત્યારે મેં કાળિયા ઠાકરને ઠપકો આપ્યો કે મને દીકરો કાનો દીધો પણ આ લીલુડા માંડવાની તે સતી મિણલદે ગર્વથી કહે છે કે યુગો યુગો સુધી માતા મિણલદે બનાવજે જન્મો જન્મ મને માંજણી રાખજે દીકરો દેની ને તો કઈ વાંધો નહીં પણ મારી સગુણા જેવી દીકરી દેવાનો ન ભૂલતો સગુણા બા માતાજી આમાં રડો નહીં મારા બાળ સગુણા બા હજી તો તમે તમારા બાપની ભૂમિમાં ઉભો છો કાલનો સવાર તો તમારે પિંગલગઢ જોવાનું છે હો દીકરા હરડે હિંમત રાખજે દીકરી જો દ્રૌપદીના ચીરપૂર્વ આવ્યો છે ને નરસિંહ મહેતાના કામ કરવા આવ્યો છે તો તારો પણ એક દી માડી જયોનો વીર બની જરૂર આવશે હો દીકરા સગુણા જેઠ દેખી ઝીણા બોલજે સસરાને પાહોલ્યો પડજે સાસરિયામાં નાનો દેરીડો ભાઈ કરી માનજે નણદલને બેની સમાન માનજે હો સગુણા સગુણા બા મોટાના સોરુને સમજાવવા ન પડે એમાં તો તમે મારા દીકરી સગુણા સર્વગુણ સંપૂર્ણ મારા બાળ સગુણામાં કરિયાવરમાં તો તને બધું જ આપ્યું છે પણ જોજે ઈ જ કરિયાવરમાં વખડાની શીશી પણ ઘોળીને મૂકી છે હો તારી જનેતાએ જો સાસરીયાની અંદર દુઃખ પડે ને તો એક ખૂણામાં બેઠી બે આહુડા પાડી લેજે હો દીકરી અને સગુણા બા દેહ ઉપર દુખડા સહન ન થાય ને તો એ ઝેર પી તમારા જીવન ટૂંકાવજો પણ પોકરણગઢ પાછા ન આવતા હો દીકરા એમ કે પોકરણગઢ પાછા આવજો ને તો તમારા પિતાની પાઘડીને કલંક લાગજે હો દીકરા સગુણા બા પાત્ર વેલણા તમારી વાટે જોઈને પણ ઉભા છે હો દીકરી સગુણા આજ સાસરી જતી વખતે તારી જનતા નહીં પણ તારી એક સૈયર જાણી અને તારા દલડાની વાત જણાવતી જા દીકરા મનડાની વાત જણાવતી જા આવી રોડે યજવાડી રાત રાતે રે રમવાની સરારે મારા દીકરા
શા માટે આટલું બધું લાભ કરો છો લાડકી? જાણું છું દીકરી, ત્યાં જ 20 વર્ષના વેરી હતા ને એ મને હાથ વળાવ્યા છે લાડકી. દુખડા તો અપરંપાર દેશે મારા બાળ. કારણ કે કાલ સવારના સૂરજ નારાયણ ઉગશે, તમે તમારા સાસરિયાની અંદર જાશો ને ત્યારે તમારી સાસુ જેઠાણી નણંદ આ તમને પૂછશે કે હે સગુણા, એ હોવારું તમારે ભાઈ કેટલા? લાડકી, ઈ તો એક તારો ભાગ્યો બાપ જાણે છે કે તું એમને જઈ શું જવાબ આપીશ. પણ જોજે સગુણા, સાસરિયાની અંદર કોઈ પણ જાતનું દુઃખ પડે ને દીકરી, તે એક ખૂણામાં બેસીને બે આહુડા પાડી લેજે. પણ ફરી વખત પોકરણ ગઢની અંદર આવી તારા બાપની પાઘડીને કલંક લાગે ને તારા બાપને હેઠા જોયે જવું થાય ને દીકરી, એવું કામ કોઈ દી કરતી નહીં સગુણા. આજે તારા કરિયાવરની અંદર દેવામાં કોઈ પણ જાતની ખામી નથી રાખી. સોના ચાંદી જર જવે રાત લાડકી, પણ એક જતી વેળાએ તારા બાપ તરીકે બે શિખામણના શબ્દ કહું અરખેથી સાંભળજો લાડકી. તેથી કરી સાસરિયાની અંદર કોઈ પણ જાતનું દુઃખ નહીં પડે દીકરી, કોઈ પણ જાતનું દુઃખ નહીં પડે. અરે આમલો એ પાક્યો યામલી એ મામો અને સગુણા બે એ દાદાને ખોળે બેસી તમે બહુ પ્યારું બોલ્યા રે. અને દાદા કરીને જાઓ સાસરે. અરે કાળ જાગે રો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. કાળ જાગે રો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. હવે મમતા રૂવે જેમ રૂવે મારો વીરડો એ ફૂટી ગયો. એ કાળ જાગે રો કટકો મારો આજ ગાંઠથી છું આટલું બધું વિલાપ ના કરો મારા બાળ. અરકેથી શાસ્ત્ર સીધાઓ દીકરી, અરકેથી શાસ્ત્ર સીધા. હળવા હળવા રે ડગલા
ભરજો લાડકડી સાસરીએ હોળમાં તો મે હાલજો માતાને રોતા તમે મેલીને હાલ્યા માતાને રોતા તમે મેલીને હાલ્યા સાસુને હસતા કાયમ રાખજો રે હળવા હળવા રે ડગલા ભરજો લાડકડી હળવા